સાબરકાંઠાથી સમાચાર. સાબરકાંઠામાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં જિગ્નેશ મેવાણીનો વિરોધ. મહાવીરનગરમાં પોલીસ પરિવારોએ જિગ્નેશ મેવાણી સામે નારા લગાવ્યા. કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ કરી રહેલી મહિલાઓ સાથે પણ ઝપાઝપી કરી. મેવાણીના પોલીસના પટ્ટા ઉતારવાના નિવેદનથી પોલીસ પરિવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને લોકોને જોઈને ઉત્સાહમાં આવી ગયેલા મેવાણીએ આ વાણીવિલાસ કર્યો હતો. મેવાણીના પોલીસના પટ્ટા ઉતારવાના નિવેદનથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોને જોઈને ઉત્સાહમાં આવી ગયેલા મેવાણીએ આ વાણીવિલાસ કર્યો. મેવાણીનો વફાટ કોંગ્રેસને હવે ભારે પડ્યો છે. સાબરકાંઠામાં કોંગ્રેસની જન આક્રોશ સભામાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. જન આક્રોશ યાત્રા સામે લોકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ કરી રહેલી મહિલાઓ સાથે ઝપાઝપી પણ કરી છે. સાથે જ મેવાણીના પોલીસના પટ્ટા ઉતારવાના નિવેદનથી પોલીસ પરિવારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોને જોઈને ઉત્સાહમાં આવી ગયેલા મેવાણીએ આ નિવેદન આપ્યું હતું. વધુ વિગતો સાથે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, જન આક્રોશ યાત્રા સામે લોકો આક્રોશિત જોવા મળી રહ્યા છે. પોલીસ પરિવારોમાં રોષ જોવા મળી રહ્યો છે મેવાણીના વાણી વિલાસને લઈને. વિની, જે પ્રમાણે થરાદમાં જિગ્નેશ મેવાણીએ જે વાયરલ વિલાસ કર્યો હતો અને પોલીસના પટ્ટા અને ટોપી ઉતારવાની જે વાત છે તેને લઈને સાબરકાંઠા જિલ્લામાં આજે જન આક્રોશ રેલી છે કોંગ્રેસની યોજાઈ હતી, જેમાં અમિત ચાવડા તુષાર ચૌધરી ધારાસભ્ય સહિતના કોંગ્રેસી આગેવાનો જિલ્લામાં રેલીમાં જોડાયા હતા. ત્યારે હિંમતનગરના જે મહાવીરનગર વિસ્તાર છે તેમાં રેલી ત્યાંથી પસાર થઈ હતી કે અચાનક પોલીસ પરિવારના મહિલાઓ સહિત પરિવારજનો રોડ પર આવી ગયા હતા અને બેનરો સાથે જિગ્નેશ મેવાણીના હાય હાયના નારા લાગ્યા હતા. અને જે પ્રમાણે જિગ્નેશ મેવાણી છે તે માફી માંગે તેવી એ લોકોની માંગ હતી. ત્યાં જે પ્રમાણે રેલીમાં જે આક્રોશ હતો જેને લઈને કોંગ્રેસી કાર્યકર્તા સાથે પોલીસ પરિવારના જે મહિલાઓ છે તેની પણ ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા હતા. કલાકોની ભારે જહેમત બાદ પોલીસ દ્વારા ટ્રાફિક દૂર કર્યો હતો અને અમિત ચાવડા તે લોકોને બોલાવ્યા હતા. તેની સાથે માંગ કરી હતી આપણે શું માંગ છે, ત્યારે પોલીસ પરિવારની મહિલાઓ કહ્યું હતું કે જિગ્નેશ મેવાણી અમારી માફી માંગે અને પોલીસને જે બિલકુલ સંદીપ. જી સંદીપ, આભાર સમગ્ર માહિતી બદલ.